नमस्ते बाल मित्रों, आज आप धोरण आठ प्रकरण बे एक चल सुरेख समीकरण की अंदर आग आप उदाहरण छनो अभ्यास करीशु। मित्रों आपणे आज एक कूट प्रश्न से एनी अंदर एक आपणे रूल्स कर्यो छे के जे पण दाखलानो जे पण एक रकम हूँ तमने समझाव छु एने लगती हूँ बे रकम हूँ तमने छेल्ले महावरा माटे आपू छू जेथी करीने तमारी प्रेक्टिस थाय अने तमने गणतरी करता सरळताथी कूट प्रश्नोना कोयडा उकेलता आवड़े। बराबर मित्रों, एटले ए पण खास तमे करो। हवे आपणे रकम तरफ जईए। रकम वाँचो तो जरा शू लख्युं छे वाँचो। कोण वाँचशे? सरस, वाँचो ता। एक लंबचौरसनी परिमिति 13 सेमी अने पहोळाई, आने शू वाँचाय? आ भाई छेल्ले बैठा विद्यार्थी बोले, नहीं आवड़तू? आ कई संख्या से? मिश्र संख्या से। तो एने कई रीते वंचाय तो सांभळजो, बे पूर्णांक त्रण चतुर्थांश। आ पूर्णांक संख्या है, आ केवी से? अपूर्णांक संख्या। बराबर, एटले आ वंचाय बे पूर्णांक त्रण चतुर्थांश। सेमी होय तो तेनी लंबाई शोधो। बराबर, हवे क्लियर थई गयुं? तो हवे गणतरी तरफ जाइए ने आपणे। सारू, ता चलो हवे आपणने परिमिति केटली आपी छे? 13 सेमी। हवे मित्रों अहींया परिमिति आपी छे, पहोळाई आपी छे, लंबाई आपी नथी। तो आपणे जे नथी आप्युं ए आपणे जे मेळवानुं एने शुं करवुं पड़े? धारणा मूकवी पड़े। आपणे धारी लईए, धारो के लंबाई एक सेमी, धारो के लंबचोरसनी लंबाई केटली लईशुं? कोई एम कहे कि वाय सेमी लो साहेब, तो जरूरी नहीं एक्स ज लेवा, वाय पण लई शकाय, एम पण लई शकाय, गमे ते। चलो हूँ आपणे बदली दू, एक्स नहीं लेवा, आपणे एल सेमी लई लीए। बराबर, लंबाई ने एल वाड़े दर्शावाय तो एल सेमी लईए, एल नी जगह एक्स लेवा तो पण लई शकाय। बराबर, चल गमे ते लई शकाय। क्लियर? तो आगळ जाऊ? सारू, हजो तो लंबचौरसनी लंबाई केटली छे? एल सेमी धारी लीधी आपणे। पहोळाई आपी दीधेली छे आपणने, केटली आपी छे पहोळाई? बे पूर्णांक त्रण चतुर्थांश। चलो विद्यार्थी मित्रों, आ मिश्र संख्या छे तो एने शामां फेरवा पड़े? अपूर्णांक में फेरवा पड़े। तो अपूर्णांक में फेरवा माटे शुं करीए छीए आपणे? छेद तो एम ने एम रहेशे, पूर्णांक अने छेदनो शुं करवानो छे? सरस, गुणाकार। तो आ चार दू केटला थाय? आ बनेनो गुणाकार करो, चार दू आठ, अने आठमो आ जे अंश छे ए शुं करो? उमेरी दो। आठमां त्रण उमेरो एटले केटला थाय? नौ, दस अने अग्यार। सरस, एटले अग्यार भाग्या चार सेमी थाय। बराबर, हवे मित्रों आपणने परिमिति आपी छे, तो परिमितिनું सूत्र શું? લંબચોરસની પરિમિતિનું સૂત્ર કોણ લખાવશે મને? ચલો બોલો તો, યાદ છે કે નહીં? સરસ, યાદ તો છે હો, બહુ હોશિયાર છો તમે। તો લંબચોરસની પરિમિતિ કેટલી? કે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ। સરસ, હવે ચલો કિંમતો આપણે મૂકી દઈએ જે આપી છે। ચલો લંબચોરસની પરિમિતિ કેટલી આપી છે? 13 સેમી બરાબર બે કૌંસમાં લંબાઈ કેટલી ધારી આપણે? એલ ધારી। પહોળાઈ કેટલી આપી છે? 11 ભાગ્યા 4। આ વિદ્યાર્થી મિત્રો આ બે કેવા છે? ગુણાકારમાં છે, તો પહેલાં એને બરાબર ચિહ્નની આ બાજુ લઈ જવા પડશે। તો ક્યાં જશે? સાબાશ, તેના ભાગાકારમાં। આપણું સમીકરણ અહીંયા થઈ ગયેલું છે, તો 13 ભાગ્યા 2 બરાબર એલ પ્લસ 11 ભાગ્યા 4, એ તો એમને એમ જ રહેશે। હવે મિત્રો છેદ જુઓ, દરેકના સરખા છે ના? તો છેદનો શું કરવો પડે? લસા લેવો પડે। તો કે છેદ 2 અને 4નો લસા લેતા, 2 અને 4નો લસા લઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, તો લસા કેટલો આવશે? ચલો મોટી સંખ્યા કઈ? 4, અને નાની સંખ્યા 2। તો આપણે કોનો ઘડિયો બોલવાનો? નાની સંખ્યાનો। તો નાની સંખ્યાના ઘડિયામાં 4 આવે છે, બોલો તો જરા? આવે। સરસ, 2 દુ 4, તો લસા કેટલો થઈ ગયો? 4। બરાબર, હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા દરેકને શું કરીશું? 4 વડે ગુણી દઈશું, એટલે કે દરેક પદને
चार वडे गुणता એટલે દરેક ને ગુણવાના બરોબર ચલો 13 ભાગ્યા 2 ગુણ્યા 4 બરાબર 4 ગુણ્યા L વત્તા 4 ગુણ્યા કેટલા 11 ભાગ્યા 4 બરોબર ચલો અહીંયા છેદ ઉડશે આ 2 2 4 એટલે 2 2 નો છેદ ઉડી ગયો અહીં 4 4 જતા રહેશે તો શું વધ્યું અહીંયા ચલો લખાવો તો જરા 13 2 26 સરસ ચલો આખું સ્ટેપ લખાઈ દો મને બરાબર કેટલા આયા 4l વત્તા કેટલા 4 4 તો જતા રહ્યા એટલે કેટલા વધ્યા 11 સરસ હવે આપણે l ને સૂત્ર કરતા બનાવશે તો 11 એના સરવાળામાં છે તો એ ક્યાં લઈ જવા પડશે બરાબર ચિહ્નની પેલી બાજુ તો કેવા થશે માઈનસ સરસ તો કે 26 ઓછા 11 બરાબર કેટલા વધ્યા 4l ચલો 26 માંથી 11 જાય તો કેટલા વધે મિત્રો 15 સરસ 6 માંથી 1 જાય તો 5 2 માંથી 1 જાય તો 1 એટલે 15 વધ્યા બરાબર 4 ચલો આ 4 કેવા છે ચલના ગુણકમાં કે ભાગાકારમાં ઉમેરાયેલા છે કે બાદ કરેલા ગુણાયેલા તો બરાબર ચિહ્નની પેલી બાજુ જાય તો કેવા જાય શું થાય એના ભાગાકારમાં શાબાશ તો શું થશે 15 ભાગ્યા 4 બરાબર L આ 15 ને 4 વડે ભાગ ચાલે ના ચલો હું બાજુ બદલી દઉં કે L બરાબર 15 ભાગ્યા 4 લખું આને મિશ્ર સંખ્યામાં રૂપાંતર કરી શકાય ને આ રીતે આ તો કરીએ ચલો તો 15 ને 4 વડે ભાગો 4 એકા 4 4 2 8 4 તરી 12 4 4 16 વધી ગયા એટલે 4 તરી 12 ચલો 15 માંથી 12 જાય તો કેટલા વધે 3 તો આપણે L શું લખીશું છેદ તો એમને એમ જ રહેશે ભાગફળ કેટલું આવ્યું 3 એ ભાગફળ ક્યાં આવે અહીં અને શેષ કેટલી છે 3 તો એ ક્યાં આવે અંશમાં તો 4 પૂર્ણાંક સોરી 3 પૂર્ણાંક 3 ચતુર્થાંશ સેમી તો લંબચોરસની લંબાઈ કેટલી છે 3 પૂર્ણાંક 3 ચતુર્થાંશ સેમી હોય બરોબર ક્લિયર થઈ ગયો કોન્સેપ્ટ ઓકે તો હું જે તમને બે દાખલા આપું એ તમે ગણી લેશો ને અને કોમેન્ટ પણ કરશો ને સરસ કોમેન્ટ કરીને મને જવાબ જણાવજો બરોબર અને આ રકમ બે તમારા માટે તૈયાર એટલે મિત્રો તમે એ એકની એક જ એવી જ પેટર્ન આધારિત જ હું રકમ આપીશ જેથી કંઈ એવા દાખલાઓનો તમારો મહાવરો થાય બુકમાં પણ એટલી નથી જુદી જુદી ઘણી બધી રીતો છે દાખલાઓની એટલે એના મહાવરા માટે હું રકમ આપું એ તમે ગણતરી કરો જ્ઞાન ખ્યાલ આવે ગણતરી કરવામાં ફરીથી વિડીયો જુઓ પછી ફરીથી ગણતરી કરો ઓકે થેન્ક યુ જય હિન્દ જય ભારત